દીપાબા કેવું ચમચમ મજામાં? અલે હા ભાઈ વાહ લક્ષ્યા મજો ઓમ ગોમમાં ચો ફરીને આવ્યો લ્યા. બાબા હું ગામમાં જોરદાર વાત હોભળીને આવ્યો. પેલી પસલાની છોડી કોને લઈને ના આવી જી. એટલે પસલાની નાહી ગઈ ને મને ખબર હતી મારી માની સોગન આ પસલાન કહેતો તો આ તારી બીજા નંબરની કાઢીને હાચવજે લ્યા. આ ગોમમાં નાક કપાવશે. આ જો કપાયું હવે પસલાન ખબર પડશે. મોનતો ને તો મારો દિયો. હા આ પેલા પસલાની તો જબ્બર આબરૂ જાય. બહુ ફાડે ચડે તો મારો તમારો દિયો. અલ્યા લક્ષ્યા ઓમે ઓમ મૂસો તો મારી ઓમું. અલ્યા થોડી મારી ભૂલ હતી. આ ગામમાં સરપંચે મને બોલાવ્યો તો કે પસલો ઘરે ઘરે વાતો કરે કે દીપાભાની આબરૂ જઈ દીપાભાન માટે પંચ ભેગું થયું. પણ હવે વારો આવ્યો પસલાનો ને દીપાભા હવે ના મેલે લ્યા. આબરૂ આખા ગામમાં નહીં પણ પાંચ ગામમાં આબરૂ કાઢ્યો. તું લક્ષ્યા માર ભેગો રહેજે. મારી માની શોખને આબરૂ ઉડાડું હું પસલાની હવે. હા તાન જોઈ લેજે હવે. અલા હવે તો મારો દીપોભા નો ગોઠા. હેડો દીપાભાઈ પેલા પસલાનું ભૂત મારી દી હેડો. મારી માની શોખન લક્ષ્યા હવે મજા આવશે. હવે એની આબરૂ જઈ બજારમાં બધા મારી માની તો હેર લક્ષ્યા હોભળી લેજે. પસલાની તો ઉભા રોડે આબરૂ લેવાની છે. ઉભા જોડે દોડાવશું ને આબરૂ લઈશું. ગઈ વખત ચો લાફો માર્યો તો એને આટલે માર્યો તો એટલે મારો મારી માની સોગન આ તો સરપંચ ની હોમું ને આખા ગામની હોમું પેલા આબરૂ કાઢીએ પછી લાફા મારીએ. પોતાની સોની તો મારો દિયો હાચવી શકતો નહીં અને ગામની પંચાયત કરો. એ તો પંચાયતી હવે તો મારી માની સોગન લક્ષ્યા પસલાન છોડવાનું તો છૂટું છોડે નહીં છોડું. તને તો બહુ માર્યો છે મારી માની સોગન. લાફો ને પેલી વખત તું પસલાના ઘઉં લઈને હેડ્યો તો તે કેવું બોઠું માર્યું તું. ઓવા જબ્બર માર્યું તું પેલા દીપા. તને દાંત ચરસ હા. મને તો એવો ગુસ્સો ચડે ને મારા અમે આન તો એના ધોકે ને ધોકે મારું. તો આજે તો પાડી જ દેવાનું હ. તો પડી જ દેવાનો. પસલા તારી સોરી જઈ. પસલા તારી સોરી જઈ. પસલો બસ લો પસલા તારી સોરી જઈ. ગોમમાં બૂમો પાડતા છે. પસલા તારી સોરી જઈ. પસલા તારી સોરી જઈ. આબરૂ તારી જઈ. આબરૂ જઈ લે. આવરુજી ગોમમાં બોલતા એ હોભરો લે ગોમ વાળો પસલાની સોરી જઈ. જય પૂછી જતી રહી નાઈજી નાહી જાય. ભેગા કર સરપંચ જોડે હેડ ફટાફટ સરપંચ જોડે હેડ. પસલા તું તો જો લે.